नमस्कार विद्यार्थी मित्रों, बीए सेमेस्टर 3 गुजरात नु अर्थतंत्र जेमा आज आपणे चर्चा करवानी छे। वर्ष 2001 अने 11 थी गुजरात नु वस्ती विषयक चित्र। कोई पण प्रदेश के राष्ट्रना आर्थिक विकास मा वस्ती विषयक परिबळो महत्वना होय छे। वस्ती ए राज्यनु एक अनिवार्य अंग छे। वस्ती विनाना राज्यनी आपणे कल्पना करी शकता नथी। माटे प्रोफेसर लिकोक जणावे छे के आपणे उजड वेरान धरतीना पटने राज्य तरीके गणावी शकीए नहीं। आ राज्यनी वस्ती अंगे बे बाबतोनी विचारणा थवी जोईए, एक संख्या अने बीजी गुणवत्ता। आम राज्यनी वस्तीनी विचारणा बे रीते, एक संख्यानी दृष्टिए अने बीजी गुणवत्तानी दृष्टिए। हवे राज्यनी संख्यानो इष्ट आंक आपवानो शक्य नथी, तेथी एरिस्टोटल जणावे छे के राज्यनी वस्ती एटली ओछी न होवी जोईए के जेथी ते स्वावलंबी न बनी सके, अने एटली वधारे पण न होवी जोईए के जेथी तेना पर शासन ज न थई शके। गुणवत्ताની दृष्टि વાત કરી તો રાજ્યની વસ્તી કાર્યકુશળ હોય, પ્રામાણિક હોય, સંયમી હોય તો એ રાજ્ય છે એ આર્થિક દ્રષ્ટિએ એ ખૂબ મહત્વનું રાજ્ય ગણાય। તો આમ વસ્તીનો વિચાર બે દ્રષ્ટિએ, સંખ્યાની દ્રષ્ટિ, પ્રમાણની દ્રષ્ટિ અને ગુણવત્તાની દ્રષ્ટિએ બંને રીતે કરવામાં આવે છે। એટલે કોઈ પણ પ્રદેશ के राष्ट्रनो ज्यारे आर्थिक विकास नी वात आवे, एना आर्थिक विकास माटे नो आपणे ज्यारे अभ्यास करीए त्यारे वस्ती विषयक परिबळोने पण ध्यानमां लेवा पड़े। कारण के आ वस्ती विषयक परिबळो जे छे ए राज्यना आर्थिक विकासने असर करे छे। राज्यनी वस्तीनुं प्रमाण केटलुं छे, ए वस्ती नु वयजूथ प्रमाणे जो विभाजन करिए तो वस्ती सौथी वधारे युवा वस्ती छे के वृद्ध व्यक्तिनी वस्ती वधारे छे के बाळकोनी वस्ती वधारे छे एनो पण आपणे विचार करवो जोईए। त्यारबाद राज्यना जन्म दर छे, मृत्यु दर छे, साक्षरतानो दर छे, दर हजार पुरुषोए स्त्रीओनो प्रमाण એટલે કે જાતિ પ્રમાણ, આ તમામ બાબતો જે છે એ તમામે તમામ વસ્તી વિષયક પરિબળોનો અભ્યાસ કરવો જરૂરી છે। આ તમામ વસ્તી વિષયક જે પરિબળો છે એ રાજ્યના આર્થિક વિકાસને અસર કરે છે। તો અહીં આપણે ગુજરાતના અર્થતંત્રનો અભ્યાસ કરીએ છીએ તો ગુજરાતના વસ્તી વિષયક પરિબળો કેવા છે? વર્ષ 2001 ની વસ્તી ગણતરી અને 2011 ની વસ્તી ગણતરીના આંકડા મુજબ गुजरात राज्य नो वस्ती विषयक चित्र केवु छे एनो अहीं तेनी अहीं आपे चर्चा करवानी छे। तो आ वस्ती विषयक परिबळ गुजरातना आर्थिक विकास मां केटला महत्वना छे, कारण के वस्ती विषयक परिबळो छे ए आर्थिक विकास ने असर करे छे, तेनो आपणे आजे अभ्यास करीशुं। सौप्रथम आपणे दरेक वस्ती विषयक जे परिबळो छे એનો એની વ્યાખ્યાઓ આપણે જોઈશું અને એની સંખ્યા છે તેને પણ આપણે અહીં વિચાર કરશું। કેટલીક વ્યાખ્યાઓ છે આપણે જોઈએ। જન્મદરની વ્યાખ્યા, એક વર્ષ દરમિયાન 1000 વસ્તીમાં જન્મતા બાળકોનું સરેરાશ પ્રમાણ એટલે તે વિસ્તારનો જન્મદર। મૃત્યુદર એટલે દર હજારની વસ્તી દીઠ એક વર્ષ से सरेराश मृत्यु पामता लोकोनु प्रमाण एटले मृत्युदर। बाळ मृत्युदर एटले शुं? तो जीवित जन्मता दर 1000 बाळकोमांथी 5 वर्ष करता ओछी उमरे मृत्यु पामता बाळकोनु प्रमाण एटले बाळ मृत्यु दर। त्यारबाद वस्ती वृद्धि दर एटले कोई एक देश के प्रदेशमां एक वर्ष दरमियान
वस्ती में थतो चोखो टकावारी वधारो एटले ते देश के प्रदेश नो वस्ती वृद्धि दर। तो आ केटली महत्वनी व्याख्याओ हती। हजू पण आपणे जोईए केटली व्याख्या, जेम के साक्षरता नो दर। साक्षरता, साक्षरता एटले वस्ती, साक्षरता एटले व्यक्ति पोतानी मातृभाषा में वांची लखी सके ते, तेने आपणे साक्षरता तरीके ओळखीए छीए। त्यारबाद छे जाति प्रमाण। प्रति हजार पुरुषोनी सरखामणी में स्त्रीओनी संख्या ने जाति प्रमाण कहे छे। तो आ केटली महत्वनी व्याख्या हती। हवे आपणे गुजरातना वस्ती नुं जे चित्र छे तेने आपणे जोईए, संख्यानुं आपणे जोईए। अहीं वर्ष 2001 प्रमाणे भारतनी कुल वस्ती जेमां पुरुषोनुं प्रमाण स्त्रीओनुं प्रमाण, गुजरातनी वस्ती 2001 जेमां गुजरातनी कुल वस्ती जे पैकी पुरुषोनी संख्या अने स्त्रीओनी संख्या અહીં દર્શાવેલી છે। આપણે જોઈ શકીએ છીએ ભારતની કુલ વસ્તી 2001 માં કેટલી હતી, તો કે 1,28,87,37,437,436। હવે લાંબો આંકડો આપણને યાદ ના રહે તો આપણને એટલું તો ખબર પડે કે 1,02,87,00,000 જેટલી છે, એટલો આપણને અંદાજ આવે કે 1 અબજ ઉપરની વસ્તી છે ભારતની 2001 પ્રમાણે। ત્યારબાદ છે તે પૈકી પુરુષોની સંખ્યા કેટલી, તો કે 53,22,23,090 જેટલા પુરુષો છે। સ્ત્રીઓની સંખ્યા જોઈએ તો 49,65,14,346 જેટલી જોવા મળે છે આ 2001 પ્રમાણે। તો ગુજરાતની વાત આ સંદર્ભે કરીએ તો ગુજરાતમાં કુલ વસ્તી 5,06,71,017। અને આખો આંકડો યાદ ના રહે તો એટલું આપણને યાદ રહે કે વર્ષ 2001 માં ગુજરાતમાં વસ્તી 5 કરોડ જેટલી હતી, 5 કરોડ જેટલી હતી એટલું આપણને યાદ રહે। ત્યારબાદ આ 5,06,71,017 પૈકી પુરુષો કેટલા હતા, તો કે 2,63,85,577। સ્ત્રીઓ કેટલી હતી, તો કે એ પૈકી 2,42,85,440। તો આ છે એ કુલ વસ્તી 2001 માં ભારતની અને ગુજરાતની દર્શાવી છે, જે પૈકી પુરુષોની સંખ્યા અને સ્ત્રીઓની સંખ્યા દર્શાવવામાં આવી છે। આ વસ્તીનું કદ છે। હવે આ કદ 2001 માં આટલું હતું, હવે એમાં વધારો થઈ અને 2011 નું ચિત્ર આપણે જોઈએ। વર્ષ 2011 ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતની કુલ વસ્તીમાં વધારો થઈ અને અહીં આપણે જોઈ શકીએ ભારતની કુલ વસ્તી કેટલી થઈ, તો કે 1,21,01,93,422। આપણને એટલું યાદ ન રહે તો આપણે એટલું તો યાદ રહે કે 1,21,00,000 જેટલી વસ્તી ભારતમાં 2011 માં નોંધાયેલી છે, 1,21,00,000 જેટલી એમ કહી શકીએ। ત્યારબાદ જે પૈકી આ કુલ વસ્તી પૈકી પુરુષોની સંખ્યા કેટલી છે, તો કે 62,37,24,248। કુલ વસ્તી પૈકી સ્ત્રીઓની સંખ્યા 58,64,69,174 જોવા મળે છે। વર્ષ 2011 માં ગુજરાતનું વસ્તી વિશે ચિત્ર જોઈ, કુલ વસ્તી ગુજરાતની તો કેટલી છે, તો કે 6 કરોડ
683,628 જોવા મળે છે। એટલું આપણ યાદ રહે કે 6 કરોડ જેટલી વસ્તી ગુજરાતની 2011 માં નોંધાયેલી છે, જે પૈકી કુલ પુરુષોની સંખ્યા 3,14,82,282 જોવા મળે છે। સ્ત્રીઓની સંખ્યાની વાત કરીએ તો 2,89,01,346 જોવા મળે છે। તો આ વસ્તી છે 2011 અને 2001 માં જે વસ્તી હતી તે 10 વર્ષમાં વસ્તીનો શું થયો, વધારો થયો, એટલે વસ્તીના કદમાં શું થયું છે, વધ્યું છે। ભારતનું પણ વસ્તીનું કદ વધ્યું છે અને ગુજરાતનું પણ વધ્યું છે, બંનેના કદમાં શું થયો છે, વસ્તીના કદમાં વધારો થયો છે। વસ્તીનું કદ છે એ પણ આર્થિક વિકાસને અસર કરે છે। જે દેશમાં વસ્તી વધુ પ્રમાણમાં હોય, વસ્તી વધારે હશે તો વધતી વસ્તીની જરૂરિયાતો પણ હશે, એટલે માંગ ત્યાં ચીજ વસ્તુની કેવી હશે, વધારે હશે। એટલે એ જે રાષ્ટ્ર કે પ્રદેશમાં વસ્તીનું કદ જે છે એ સતત જે વધતું હોય તો વધતી વસ્તીને ની જરૂરિયાતોને પૂરી કરવી પણ જરૂરી છે, અને એટલા માટે વસ્તી વૃદ્ધિ દરની સાથે સાથે કુલ ઉત્પાદનમાં પણ વધારો થાય તે જરૂરી છે। તો આ રીતે વસ્તી જો વધતી જાય અને સામે જો આપણે મતલબ આર્થિક વિકાસનો દર પણ વધતો હોય, આર્થિક વૃદ્ધિ પણ થતી હોય, પણ વસ્તી વૃદ્ધિનો દર જો એના કરતાં ઊંચો હોય તો આપણે કહીએ છીએ કે વિકાસના ફળ છે એ વસ્તી ખાઈ જાય છે। તો આ રીતે વસ્તી વિષય વસ્તીનું જે કદ છે એ પણ રાજ્ય માટે ખૂબ જ મહત્વનું હોય છે। તો ભારત અને ગુજરાત બંનેના વસ્તીના જે કદમાં છે, વસ્તીનું જે કુલ પ્રમાણ છે એમાં સતત વધારો થયેલો આપણને જોવા મળે છે। બીજા પણ આંકડાઓ ઘણા બધા છે, તમારી બુકમાં પણ હશે, 1901 થી તમે જો તો સતત 1901 થી 21 સુધી વસ્તી વૃદ્ધિ દર એટલો નહોતો, પણ 1921 પછીથી ભારતમાં સતત વસ્તીમાં વધારો થયેલો જોવા મળે છે। એટલે જ આપણે 1921નું જે વર્ષ છે એને વસ્તીના સંદર્ભમાં મહાવિભાજનના વર્ષ તરીકે ઓળખીએ છીએ, એના પછીથી ભારતમાં સતત વસ્તી વધારો જોવા મળે છે। વસ્તી વૃદ્ધિના જે આપણે છે 3 તબક્કાઓ છે એનો પણ પછી આપણે ક્યારેક વિચાર કરીશું। તો આ છે ભારતમાં અત્યારે આમ કહીએ તો વસ્તી વિસ્ફોટની નો જે તબક્કો છે એમાંથી ભારત છે એ પસાર થઈ રહ્યું છે એમ આપણે કહી શકીએ। હવે 2001ના આંકડા પ્રમાણે ગુજરાત અને ભારતમાં ગ્રામીણ અને શહેરી વસ્તીનું વિભાજન જોઈએ, કુલ જનસંખ્યા પૈકી ગ્રામીણ વસ્તીનું પ્રમાણ અને શહેરી વસ્તીનું પ્રમાણ, ભારતમાં 2001માં ગ્રામીણ જનસંખ્યાનું પ્રમાણ કુલ જનસંખ્યામાં 72.19% જેટલું હતું, એટલે કે 72% જેટલા લોકો ગ્રામીણ વિસ્તારમાં રહેતા હતા વર્ષ 2001ની વસ્તી ગણતરી પ્રમાણે। શહેરી જનસંખ્યા ભારતની ત્યારે કેટલી હતી, તો કે 27.81% હતી। ત્યારબાદ ગુજરાતનું વાત કરીએ તો ગુજરાતમાં 2001માં ગ્રામીણ જનસંખ્યા 62.64% હતી, ત્યારે શહેરી જનસંખ્યા 37.36% હતી। તો આ વર્ષ 2001 પ્રમાણે ગ્રામીણ અને શહેરી વસ્તીનું ટકાવારી પ્રમાણ ગુજરાત અને ભારતમાં આ પ્રમાણે જોવા મળે છે। આંકડા સંખ્યામાં પણ છે પણ આપણે પર્સન્ટેજમાં યાદ રાખીશું। તો ગ્રામીણ જનસંખ્યા અને શહેરી જનસંખ્યા પ્રમાણે ગુજરાત અને ભારત વિભાજન આ રીતે જોવા મળે છે વર્ષ 2001ના આંકડા પ્રમાણે। હવે 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનું અને ભારતનું ગ્રામીણ અને શહેરી વસ્તીનું પ્રમાણ હવે જોઈએ। વર્ષ 2011 પ્રમાણે ભારતમાં ગ્રામીણ જનસંખ્યાનું પ્રમાણ 68.64% જોવા મળે છે, શહેરી જનસંખ્યાનું પ્રમાણ 31.16% જોવા મળે છે। ગુજરાતમાં ગ્રામીણ જનસંખ્યાનું પ્રમાણ 57.42% જોવા મળે છે, શહેરી જનસંખ્યાનું પ્રમાણ 42.58% જોવા મળે છે।
આ ચિત્ર જોતા આપણને જણાય છે કે ગુજરાત અને ભારત બંનેમાં ગ્રામીણ વસ્તીમાં ઘટાડો થયો છે અને શહેરી વસ્તીમાં શું થયો છે વધારો છે વધારો થયો છે એટલે આપણે કહી શકી શહેરીકરણની પ્રક્રિયા છે એ ગુજરાત અને ભારતમાં થઈ છે એટલે ગામડાઓમાંથી વસ્તી છે એ શહેરો તરફ સ્થળાંતરિત થવાની પ્રક્રિયા થઈ છે હવે ગામડાઓમાંથી લોકો શહેરો તરફ જાય એ પણ આર્થિક વિકાસને અસર કરે છે ગામડાઓમાંથી શહેરો તરફ લોકો શા માટે જાય છે એના કારણો કયા છે એ પણ આપણે જાણવા પડે સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે ઔદ્યોગિકરણ જ્યારે થાય છે એટલે જેમ દેશનો આર્થિક વિકાસ થતો જાય તેમ વસ્તી છે એ કૃષિ ક્ષેત્રમાંથી ધીરે ધીરે ઉદ્યોગો તરફ જાય આપણને ખબર છે કે કૃષિ ક્ષેત્ર કોઈ દેશનો આર્થિક વિકાસ થાય કૃષિ ક્ષેત્રે પ્રચંડ બેરોજગારી આપણે ખબર છે જરૂરિયાત કરતાં વધારે શ્રમિકો ત્યાં રોકાયેલા છે એટલે કૃષિમાંથી ધીરે ધીરે લોકો છે એ શહેરો તરફ જાય એટલે ઔદ્યોગિકરણની પ્રક્રિયા છે એ શરૂ થાય એટલે ઉદ્યોગોમાં લોકો રોજગારી મેળવવા જાય એટલે લોકો છે એ શહેરો તરફ જાય છે અને શહેરી વસ્તી વધે છે તો આ રીતે પછી આપણે ખબર છે કે જેમ જેમ આર્થિક વિકાસ તેમ કૃષિ રાષ્ટ્રીય આવકમાં કૃષિ ક્ષેત્રનો છે હિસ્સો ઘટતો જાય છે અને ઉદ્યોગ અને સેવા ક્ષેત્રનો છે એ હિસ્સો પણ આપણને વધતો જોવા મળશે જ્યારે આપણે ભારત અને ગુજરાતની જીડીપી છે એના આંકડા જોશું તો એનાથી આપણને ખ્યાલ આવશે તો અહીં આપણે જોઈએ છીએ કે આ વસ્તીના આંકડા પરથી આપણને ખ્યાલ આવે છે કે ભારતમાં છે એ અને ગુજરાતમાં શહેરીકરણની પ્રક્રિયા ઝડપથી વધી રહી છે આ આંકડા 2011ના છે અત્યારે તો એનાથી પણ વધારે અલગ ચિત્ર આપણને જોવા મળે શહેરીકરણ વધારે ઝડપથી આપણને જોવા મળે છે શહેરીકરણ થાય તો એનો અર્થ એ કે લોકો ઉદ્યોગો તરફ એટલે ઔદ્યોગિક ક્ષેત્રમાં શ્રમિકોનું જે પ્રમાણ છે એમાં શું થયો હશે વધારો થયો હશે એટલે કે આખું જે અર્થતંત્રમાં એની આ જે છે અસર થાય છે વસ્તીની તો આ ખૂબ મહત્વનું છે ભારત અને ગુજરાતમાં શહેરી અને ગ્રામીણ વસ્તીનું આ પ્રમાણ દાયકાનો વસ્તી વૃદ્ધિ દર વર્ષ 2001 થી 2011 સુધીમાં વસ્તીમાં જે વધારો થયો છે એ કેટલા ટકા છે તે અહીં દર્શાવવામાં આવ્યો છે ભારતમાં કુલ વધારો 17.64% જોવા મળે છે 2001 થી 2011 દરમિયાન એટલે વસ્તીનું કદમાં આટલો વધારો થયો 17.64% હવે આ વસ્તી વૃદ્ધિનો જે દર છે ગ્રામીણ અને શહેરી પ્રમાણે જોઈએ તો ગ્રામીણમાં વધારો 12.18% છે જ્યારે શહેરોમાં 31.8% જોવા મળે છે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આ દર વસ્તી વૃદ્ધિ દર કુલ 19.17% જોવા મળે છે દાયકાનો જ્યારે ગ્રામીણની વાત કરીએ ગુજરાત ગ્રામીણની તો 12.18 અને ગુજરાત શહેરીની વાત કરીએ તો 35.8% જેટલો જોવા મળે છે આ એ દર્શાવે છે કે વસ્તીના કુલ કદ છે કુલ જે જનસંખ્યા છે એમાં આટલો દાયકામાં વધારો થયો છે એટલે કે ભારત અને ગુજરાત બંનેની વસ્તીમાં છે એ વધારો થયેલો આપણને જોવા મળે છે ભારતમાં 17.64 છે જ્યારે ગુજરાતમાં કુલ વધારો 19.17 એટલે ભારત કરતાં ગુજરાતમાં વસ્તી વૃદ્ધિનો દર છે આ દાયકાનો વધુ જોવા મળ્યો છે આ વસ્તી વૃદ્ધિનો જે દર છે એ દાયકાનો આપણે અહીં જોયો પણ 1961-71 ગુજરાતની વાત કરીએ તો 1961-71ના દાયકામાં એ વધારો 29.4% હતો જે ઘટીને પછી 1971-81માં 27.7% થયો ત્યારબાદ 81-91માં 21.2% થયો ત્યારબાદ 91-1માં 27.7% થયો અને 1 અને 11માં 19.3% થયો એટલે આમ આ કદ છે એ પહેલાંની તુલનામાં આપણે કરીએ તો એ પ્રમાણે કેવું થતું જાય છે તો કે વાર્ષિક વધારો છે સોરી દાયકાનો જે વૃદ્ધિ દર છે એ કેવો થતો જાય છે ઘટતો જાય છે આગળના વર્ષના આપણે જો આંકડા જોઈએ તેમ છતાં પણ આ દર ઘણો વધુ હજી કહી શકાય તો આ રીતે વસ્તીમાં ગુજરાત અને ભારતમાં વધારો થયેલો જોવા મળે છે ત્યારબાદ છે વસ્તી ગીચતા વસ્તી ગીચતા એટલે પ્રતિ ચોરસ
किलोमीटर प्रति चौरस किलोमीटर वस्ती ना कुल प्रमाण ने वस्ती गीचता तरीके ओळखवामां आवे छे। प्रति चौरस किलोमीटर नी अंदर प्रति चौरस किलोमीटर वस्ती ना कुल प्रमाण ने वस्ती गीचता तरीके ओळखवामां आवे छे। आ प्रमाण भारत में वर्ष 2001 में 325 हतुं, 2011 में वधीने 382 जोवा मळे छे। गुजरात में प्रमाण 2001 में 258 हतुं, 2011 में 308 जोवा मळे छे। आ भारत अने गुजरात बंने में वस्ती गीचता नो प्रमाण छे ए वधेलो आपणने जोवा मळे छे। तो आ वात थई वस्ती गीचता ने। वस्ती गीचता पण आर्थिक विकास माटे खूब ज महत्वनो परिबळ गणी शकाय। अत्यारे आपणे जोईए छीए के COVID-19 जे महामारी आवी एना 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 ઊંડાણમાં આપણે અભ્યાસ કરીએ તો આપણને ખ્યાલ પડશે કે જે વિસ્તારોમાં વસ્તી ગીચતા વધારે હતી ત્યાં COVID-19 નું સંક્રમણ છે એ વધારે ફેલાયેલું આપણને જોવા મળશે। કેમ કે વસ્તી વધુ નજીક જો લોકો રહેતા હોય તો એના કારણે આવા જે રોગ છે એ ફેલાવાની શક્યતાઓ છે એ વધતી હોય છે। તો અહીં વસ્તી ગીચતા છે એ પણ ખૂબ જ મહત્વ છે વધારે છે અનેક રીતે। એક ગીચ વસ્તીમાં એક જ અનેક લોકો રહેતા હોય એક વિસ્તારમાં ચોરસ કિલોમીટરની અંદર વધુ પ્રમાણમાં લોકો રહેતા હોય તો વસ્તી ગીચતાના કારણે ઘણી બધી સમસ્યાઓ થાય છે એ આપણે જોઈ શકીએ છીએ। તો વસ્તી ગીચતા એક પણ ખૂબ મહત્વનું એક પરિબળ છે।